તહેવારો પછી ખૂબ અત્યારે જવાબદારીપૂર્વક આપણી જે ફરજ છે એ નિભાવીએ. અત્યારે પણ COVID-19નું જે વાયરસ છે એ એક્ઝિસ્ટ કરે છે. કોઈ પણ રીતે લોકો એવું નહીં સમજે કે COVID-19 જે છે એ નીકળી ગયા છે. લોકો માસ્ક પહેરવાનું અચૂકપણે રાખે. માસ્ક એક જ ઉપાય છે જે વેક્સિન જેવું, દવા જેવું અત્યારે કામ કરે છે. એટલે જ્યાં સુધી દવાઈ નથી, જ્યાં સુધી વેક્સિન નથી, ત્યાં સુધી આપણા પાસે માસ્ક છે. અને માસ્કનો ઉપયોગ અચૂક રીતે કરવામાં આવે અને કોઈ પણ રીતે ઢીલાશ નહીં ચાલે. અને લોકોને એ અપીલ કરીએ છીએ કે આગામી દિવસોમાં કેટલા તહેવારો પણ આવે છે, જરૂરી એ છે કે લોકો, કેટલા લોકો અત્યારે આઈધર વતનમાં ગયા છે અથવા લોકો બહારથી ફરી રહ્યા છે, જ્યારે લોકો વતનથી ફરે અથવા બહારથી ફરે છે ત્યારે લોકો પોતાના સ્વાસ્થ્યને મોનિટરિંગ કરે અને કોઈ પણ સિમ્ટમ્સ અગર લાગે તો નજીકના જે ટેસ્ટિંગ બૂથ છે, ટેસ્ટિંગ સેન્ટર છે, એમાં પોતાનું ટેસ્ટ ઇમિડિયેટલી કરી નાખે. એમાંથી આર્લી ટેસ્ટિંગથી આર્લી ટ્રીટમેન્ટ મળી શકે અને વધારેમાં વધારે સંક્રમણ જે છે એ આગળ ના વધીને એ રોકાઈ જઈ શકે. એટલે મારા તમામ લોકોને જે લોકો બહારથી પાછા ફરે છે એ લોકો અલગ અલગ ટોલ નાકાસ ઉપર આપણી જે ટેસ્ટિંગ સેન્ટર્સ છે એમાં પોતપોતાના ટેસ્ટિંગ કરે અને તંત્રને માસ્કના ઇમ્પ્લિમેન્ટેશન માટે, ટેસ્ટિંગ માટે ખૂબ સાથ સહકાર આપે એવું સુરતના તમામ શહેરીજનોને હું વિનંતી કરું છું. આપણે જવાબદારીપૂર્વક, સાવચેતીપૂર્વક આપણી ફરજ નિભાવીએ અને COVID-19થી આપણે પોતે બચીએ, આપણા પોતાના જે લોકોને બચાવીએ અને કોઈપણ રીતે આમાં ઢીલાશ નહીં રાખીને માસ્કનો અચૂક ઉપયોગ કરીએ. ધન્યવાદ.